મારી પાર મારા દાદા બસુના વ્યવહારની દેવી, મારા દાદા કાળુના એક નબળ ભાગલાની દેવી. કોઈ એકલ ઝાડવું હોય, કોઈ ગરીબ ઘર હોય, કોઈ ગરીબ ઝૂંપડું હોય, જેની પાસે માયાનું જોર હોય, લાકડીનું જોર હોય, એ રૂપિયાનું જોર હોય, એને 5 હગારનું જોર હોય, 5 ફૂટનું જોર હોય. પણ જે એકલ ઝાડવું હોય, જેને માહે ન હોય, ભયું ન હોય, હગું, એને કોના જોર બતાવવા મળી? એને એક તારી હામો, એક તારી હામો સુવાસો વરી. એ મારી ગેલડી મેલડી મારી પાવાની દીદી, એ મારા નોકાના યાદાર, એ મારા પરદેશના પડખિયા, મારા દેશ વિદેશના ગોવાળી, કદાચ આ જગતમાંથી કદાચ તારું નામ લઈને ફરતા હોય, દેહ મેલીને પરદેશની માલીમાં વ્યા જતા હોય મારે. હે મારા દાદા કાળિયાની દેવી, મારા દાદા બસુના નબળ ભાગલાની દેવી, તને નો મળે મારા દાદા બસુ જેવા તને સંદાણના ઝાડવા. એ મારી દેવી તને નો મળે મારી દેવી. તને સાંભળીને તને પાઉની ગરીબાઈ તને વાલી લાગી ને મળી તો તને ટપોરો ન મરાય. એ મારી Bye.
જાદુગરો કોઈ વિદાગરો અને બેટા કદાચ કોઈ ઝાડુડી ઝાપડી કોઈ નોળિયો મસાણી એ કદાચ કોઈ સબરા નદી આવી જાય અને બેટા કદાચ મુક્તાની દેવી એ કદાચ કામ દેહ જેવો કામરૂ દેવ અને બેટા જો ભેળી નો નાખો ને એ તો તમારું મેલડી નું ખાધું હરામ થઈ જાય મારી નાથ શાયર નો કાંઠો હોય મારી નાય એ મારા દાદા નરસિંહની દેવી શાયર ના કાંઠે જેમ હસડા ઉતરે જગતની માલિકા કદાચ હાસા મોતીનો સારો કરાવે ને તો મારી નાય તો એ મીઠો મેરામણ કરાવે પણ મીઠો મેરામણ કેને કહેવાય મારી નાથ એ તો મારા દાદા નરસિંહની દેવી મારા દાદા હતામની દેવી તું મીઠો મેરામણ છો અને તારા શાયરના કાંઠે કદાચ હસડા ઉતરા હોય ને એ હસડાની માયા મેલી અને હારાનો હથવારો કરી અને બેટા કદાચ હાજી ગાડીએ બેઠી તો હાલી નીકળું ને એ બધા જગતની માલિકા મને નરસિંહની દેવીને મને ખોટ લાગી જાય બેટા मेरा मननी कूजड़ी तू मरी सायारनी ए मरी नाथ दरियो वही खारो पण એને મીઠો મેરામણ કહેવામાં આવ્યો ક્યારે મીઠો મેરામણ તો કોને કહેવાય મારા દાદા હતાની દેવી છે ઈ મીઠો મેરામણ છે દરિયો છે તો ખારો છે ઈ જરા મીઠો મેરામણ બની જાય અને મારી નાઈક ને ઈ મારી રણની દશુની દેવી એ મારી પેલી ખડાઈની હાંભનારી આહા રે ઈ મારી નાગના મહાનની ફેરનારી મારી રણની દશુની નો લવને એ તો તમારું રણની દેવીનો ખાધું હરામ થઈ જાય મારી હાથ હુઝુતા જેની પાતમાં ઉતારી છે તેથી મારી માં ગેલડીએ કીધું અને ક્યાં વણા
અને ઈ પસડીનો વ્યવહાર લઈને ભલામણ આ જગ્યામાંથી કદાચ દેવી અહીંયા ઉતરી હોય જમવા. અને આ ભલામણ તમે જોવો તો ખરા, આ બધું જંગલ જ છે. અહીંથી કદાચ એક ખેતર ટપી જાવ એટલે તમારે પાછું અહીંયા આવવું મુશ્કેલ થઈ જાય. અમે અહીંયા આવ્યા ને તો અમને ખબર છે કે ભાઈ ત્યાં પોગવું હોય તો ભાઈ રિક્ષા મળી ગઈ એટલે અમે પોગી ગયા. નગર ઓલું લાઈવ લોકેશન નાખ્યું હતું ને એમાંય ગોટે ચડી ગયું, કારણ કે આમાં રસ્તો જ એવો. આ તો આની દયા હોય ને આની કૃપા હોય ને તો ભલામણ આ પોગાય. તો આ જગ્યામાંથી ભલામણ અમારી નાચનો મેળો કદાચ તો મારી નાચની દેવીઓ વજુતા અને મારી માં ગેલડી વજુતા ભલામણા મારા દાદા સાયા પોતીની દેવીએ આ જગ્યા માથે સાઈના ભૂમિ કંકુના લેખ જે માંડી દીધા છે એ પાકમાં જ્યારે ઉતરીને તે કદાચ મારી વસ્તી તો આ જગ્યા માથે મારી વસ્તી તો આવે પણ મારી નાયત આવે અને મારી નાયતની દેવીઓ આવે અને ભલામણા કદાચ ખાસા મોતી ને ફૂલડે ન વધાવું ને તો મને સાયા પોતીની દેવીને ઓળખે કોણ મારી. અને કદાચ મારી નાયત દેહમાંથી પરદેહમાંથી ગમે જગત માંથી કદાચ આ વણાની જગત માંથી આવે અને મારી નાયતનું કદાચ 100 મહિનાનું છોકરું હોય ને એ બેટા કદાચ એના 76 રૂવાડામાંથી એક રૂવાડું જો ખાંડું થવા દઉં તો આ વણાની જગ્યામાંથી આજ મેં ઝાયડાની દેવી અને કોતળીની દેવી ખાધુની ખબર કેમ પડે. એ મેં અરજણિયાની દેવીએ જે આ ગરીબ ભાગલો અને મારા અરજણિયાની હવાસર ગરીબી લઈ આ જગ્યામાંથી આવી કેમ ખબર પડે. ભલા માણસ કદાચ પલે પલે આ સુરેન્દ્રનગરની જગ્યામાંથી કોઈ મારી નાચ કોઈ કદાચ આવે અને મારો શ્યાર હામો કદાચ ભલામણ તાર માંડે એ એના મનના ધન નો કરી દઉં ને એ તો જગતની માલિકા મને ટેકરાવાળી મને શ્યાર ભાઈ મને ઓળખે કોણ મારી નાચ. આ રતડા જોયા રે મારી રતડા જોયા રે
બેઠી છો ત્યાં ફૂટી ગયું અલરેડી પાસે ફૂટી ગયું લાગે મને જરૂર લાગે ફૂટી તમને પહોંચડી લેખ લઈ જશે બોલ બોલ પાછી પડી જાઉં તો ચાર રામ લઈને પાછળ ગરીબી કે નોકરી આલે પણ પાછળની જેવી છે મહાને આવે મારી ભાગલાની ગેલ પાએ અરે આ કોઈ લાગી આ લાગ માંડે ગેલરી હમા ગેલ ભાડલાના સાસળની જેવી ગણરા પા મસા નહીં આવે અરે કોઈ વાત લાગ માંડે કોઈ ખતરી આવે અરે રાજાનો માગલી પાછી અમારે ખવા મળી રાજબાઈના ભુવા હા ભાઈ અર્જનિયની ભાઈ નામ જેવા જવું તમારા પોતરી દીવનો ઘોર ખેપો
હઈ આ બાવ દઉં ને નાતેલાની છોડીને એક કહું છું કે મારી જગ્યામાં મારે 5 પાસા રહેજો મારી દીકરીઓ મને લાખણ ખોટું લાગે ને એ મને ના બતાવતો હોવા હું રાખો કહી દેજો કહી દેજો કે મારા નાખાની કીધી કરે જો મારા નાખાની કીધી કરતા પાછો જો પડે તો આજુ ને તમારા નાખાના નામનું સાડીઓ કોઈ મારી નાચની દીકરી હોય મારા બાપ રખા મારા બાપ લખાવે એક તો મારા બાપ લખા નંબર 5 સાંભળજો કે મારી નાની દીકરી રે ને જે રોતી ફરે હે ને તો તારી દેવી આગળ ના દેવડાવું ને મારા નામનો છાડ્યો બનજો
જે મારા આંતરિયાનું નબળું પાણી અને જે ગરીબીનો ભાગલો છે ને બેટા એની વાહેરની વાર્તા માન અને બેટા આ જગ્યામાં છે પસેડીના વ્યવહારે તો બેટા કદાચ ગરીબીનો પાવો નો રસાવી દઉં ને ઈ મારા દાદા લધુની ગરીબી ઈ મારા દાદા સલસીનો નબળો ભાગલો એ મારા સગડા એ તો જગતની માલિકા મને સાયા પોતી દેવીને મારી નાચ મને સગ સમજી ગયો પણ જો આ જગ્યા માટે મારા આંગણિયાની ગરીબી વાર્તા માંડો બેટા અને મૌલિક પદાર્થ જો બીજો બોલ માંડવા જાઓ અને માંડિક પદાર્થ બીજો અક્ષર માંડું ને એ તો જગતની માલિકા એ ભાટિયાની ગેલ મારો જુગનો જામીન છે બેટા
ગુંગરિયાળી દેવી પ્યાલા પીધો મારી અને આ વડાની જગ્યા માટે અને બાવન પોતાની ઝોપડીમાં બેઠા કદાચ રેક નો લખી દઉં ને એ તો મને છાયા પોતીને દેવીને કોઈ લાગી જાય બેટા માતાજીની જય બોલાવે છે બોલીએ ગુંગરિયાળી માં